ફ્રેન્ડ્સ, હું શિંગાલા મારી યુટ્યુબ ચેનલ માં કુકિંગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે। તો ફ્રેન્ડ્સ, આજે આપણે બાજરાના લોટના સરમિયા બનાવવાના છે। તો આપણે રેસીપીને સ્ટાર્ટ કરીએ। તેના માટે આપણે નાનું બાઉલ લીલું લસણ લેવાનું છે, નાનું બાઉલ આપણે કોથમીરને લેવાની છે અને ખાંડેલી લસણની ચટણી લેવાની છે। જ્યારે આપણે ખાંડતા હોય ત્યારે થોડુંક લાલ મરચું એડ કરી દેવાનું છે। પછી આપણે એક કાથરોટમાં 1 ગ્લાસ પાણીને એડ કરવાનું છે। જ્યારે પાણી એડ થઈ જાય ત્યાર પછી આપણે જે લીલા લસણની ચટણી લીધેલી છે તેને તેમાં આવી રીતના સરખી રીતે મિક્સ કરી દેવાની છે। તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો। જ્યારે મિક્સ થઈ જાય ત્યાર પછી તમે 1 ટેબલસ્પૂન હળદરને એડ કરવાની છે અને 1 ટેબલસ્પૂન આપણે જીરું એડ કરવાનું છે, જીરું પાવડર એડ કરવાનું છે। એ બધું એડ કર્યા બાદ આપણે તેને આવી રીતના મિક્સ કરી દેવાનું છે। તે સરખી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે લીલું લસણને એડ કરી દેવાનું છે। ત્યાર પછી જે કોથમીર લીધેલી છે તે કોથમીરને એડ કરી દેવાની છે। ત્યાર પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે। ત્યાર પછી તેમાં 1 ટેબલસ્પૂન અજમાને એડ કરવાના છે। ત્યાર પછી 4 મીઠા લીમડાના પાનના ટુકડાને એડ કરવાના છે। ત્યાર પછી તેને આપણે સરખી રીતે હલાવીને મિક્સ કરી દેવાનું છે। તમે વિડીયોમાં જોઈ શકો છો। જ્યારે તે હલાવીને મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે લાલ મરચુંનું એડ કરવાનું છે। લાલ મરચું એડ કર્યા પછી તેને આપણે હલાવીને મિક્સ કરી દેવાનું છે। જ્યારે લાલ મરચું તેની અંદર મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે 2 વાટકા બાજરાના લોટને એડ કરવાનો છે। તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો। ત્યાર પછી તેને લોટ બાંધવા માટે આપણે તેને હલાવી લેવાનું છે। તમે વિડીયોમાં જોઈ શકો છો। આપણે તે લોટને એકદમ સરખી રીતે મિક્સ કરી દેવાનું છે। તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ મિક્સ થઈ ગયો છે। આપણે તેને જેમ મસળીશું તેમ લોટ ખૂબ સરસ થશે। જ્યારે આપણો લોટ બંધાઈ જાય ત્યાર પછી આપણે જેવી રીતના બાજરાના લોટના રોટલા બનાવીએ તેવી રીતના આપણે આ લોટના રોટલા બનાવવાના છે। તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો કે આવી રીતના આપણે રોટલા બનાવવાના છે। આ લોટના રોટલા આપણે આવી રીતના બનાવવા પડશે। આ રોટલાને આપણે વણી નહીં શકીએ। આ રોટલા આપણે એકદમ મીડિયમ સાઇઝના બનાવવાના છે। તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો કે આપણો રોટલો એકદમ તૈયાર થઈ ગયો છે। ત્યાર પછી તેને શેકવા માટે લોઢી ગરમ કરવા મૂકી દઈ તેમાં 1 ચમચી તેલ એડ કરી તે રોટલાને આપણે તેમાં એડ કરી દેવાનો છે। તમે વિડીયોમાં જોઈ શકો છો કે આવી રીતના સાઈડમાં આપણે તેલ એડ કરવાનું છે જેથી તે રોટલાની નીચે અને સાઈડમાં સરખી રીતે શેકાઈ જાય। જ્યારે એક બાજુ બ્રાઉન થઈ જાય ત્યાર પછી બીજી બાજુ નાખીને પછી આજુબાજુ તેલ નાખવાનું છે જેથી જે સાઈડ કાચી છે તે સાઈડ સરખી રીતે શેકાઈ જાય। ત્યાર પછી આપણે બીજી વાર આજુબાજુ આવી રીતના તેલ નાખીને તે રોટલાને ફરીવાર શેકવા દેવાનો છે। તમે વિડીયોમાં જોઈ શકો છો। ત્યાર પછી જે ખાખરા બનાવવાનું સાધન આવે તેની વડે આવી રીતના દબાવીને તે રોટલાને શેકવાનો છે। આવી રીતના આપણે આ રોટલાને 1 થી 2 મિનિટ સુધી શેકવાનો છે। આપણો રોટલો એકદમ તૈયાર થઈ ગયો છે। તમે વિડીયોમાં જોઈ શકો છો કે એકદમ બ્રાઉન થઈ ગયો છે। જો ફ્રેન્ડ્સ, આ સરમિયા એકદમ સ્વાદિષ્ટ થાય છે તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો। જો ફ્રેન્ડ્સ, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો અને શેર કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।